આમ તો પેશન્ટો પાસે પહોંચવું એટલે કામ અઘરું હોય છે, કારણ કે અમે જો જલ્દી માનસિક આરોગ્ય વિશે લઈને જઈએ તો પહેલાં લોકોને માનસિક આરોગ્ય શું એટલે ખબર હોતી નથી, લક્ષણોની ખબર હોતી નથી. અને બીજું કે અમુક લોકો જે હોય એ અંધશ્રદ્ધાની અંદર ડૂબેલા હોય, અને બીજું કે જે લોકોને રોગ થયો એ લોકો કોઈ દિવસ એકદમ બતાવતા નથી. પરંતુ અમે એમને ઘર પર જઈ અને કહીએ કે ભાઈ આવા લક્ષણવાળો કોઈ પણ માણસ તમને હોય તો ધ્યાનમાં બતાવજો એમ. તો ફળિયાની અંદર કોઈ પણ માણસ આગેવાન હોય એટલે કહે કે ભાઈ આ રીતે આના લક્ષણો છે, તો પછી અમે એને સુધી મળવાનો પ્રયત્ન કરીએ. એના કેરગીવરને, એના જે સગાને અમે મળીએ. પેશન્ટો તો સૌ પ્રથમ હું એકલો હતો એટલે 50 પેશન્ટો આવતા હતા, પછી 75, 100, પછી ધીરે ધીરે જે રીતે પ્રચાર કર્યો અમે પત્રિકા સાથે, પછી એમ કરતાં કરતાં અત્યારે અમારે એક ઓપીડી અમારે 120, 130ની કાલોલ તાલુકાની થઈ, અમારે બંને ઓપીડી થઈને 250ની થઈ. અમે 4 વર્ષથી કામ કરીએ છીએ આ હાલમાં સંસ્થાની અંદર. અમે લગભગ મારી પાસે 300 જેવું આસપાસ પેશન્ટોને સારા થતાં અમે જોયા છે. અત્યારે મારી પાસે 45થી 50 ગામોનું ફિલ્ડ કરું છું, અને મારી પાસે અત્યારે 250 જેવા પેશન્ટો છે. આમ તો કાલોલ તાલુકાના લગભગ 750થી ઉપર પેશન્ટો છે હાલની અંદર અમારી પાસે. તો ધીરે ધીરે એમને જેમ જેમ સારા થઈ ગયા એમ ધીરે એ પોતાની પ્રવૃત્તિની અંદર જોડાયેલા છે. અમુક જે દર્દીઓ હોય એને નિયમિત દવા લે છે, એ ઘણું બધું સારું થાય છે. કામ ધંધો પોતાના રૂપની અંદર કરે છે, એ રોજગારી પણ મેળવી શકે છે. એટલે લગભગ 75% આસપાસ અમારા જે દર્દીઓ સારા થઈ ગયા છે. સારા થઈ ગયા એટલે કે એ પોતાનું નાવા ધોવાનું ભાન રહે, પછી પોતે જાતે માથું ઓરવે, પોતે જાતે ખાવાનું કાઢે, જાતે રસોઈ બનાવે. ભાઈ હોય તો પોતે ખેતરની અંદર હલ્લાકડું ફરી શકે, ઘાસ લાવે. નોકરી હોય તો નોકરી ધંધે જતા થઈ ગયા છે અમુક ઘણા બધા. એટલે જે મૂળ પરિસ્થિતિ હતી એની અંદર લગભગ એની અંદર પરિવર્તનો આવ્યા છે. કે માનસિક રોગ વિશે તો અમને બિલકુલ ખબર નથી કે સ્કિઝોફ્રેનિયા કેને કહેવાય, સાયકોસિસ કેને કહેવાય, એમઈડી કેને કહેવાય. આ બધા રોગોનું જે નિદાન હોય એના લક્ષણો શું હોઈ શકે પહેલાં કશું જ ખબર નથી. પણ ધીરે ધીરે અમારી ટ્રેનિંગ દ્વારા, વારંવાર અભ્યાસ દ્વારા દર્દીનું પુનર્વસન કેવી રીતે થાય આ બધું દ્વારા અમને શીખવા મળ્યું. શરૂઆતની અંદર અમારો ડર હતો કે ભાઈ અમને ગામની અંદર જઈને શું કહેશું, કોઈ મોટા લોકો અમારું સાંભળશે કે નહીં સાંભળે, કોઈ મોટો વ્યક્તિ અમને તિરસ્કાર કરશે, તો એવો થોડો ડર હતો. પણ ધીરે ધીરે જવાનું, એ ગામમાં જવાનું છે એટલે મળવું તો પડે જ. એટલે ધીરે એકાદ પેશન્ટ મળ્યો એટલે એ પેશન્ટની અંદર અમારે બેઠક થાય, ઓપીડી પર આવ્યા, પછી થોડી દવા લીધા, પછી થોડા સાજા થયા એટલે એ ઘર ગયા એટલે થોડો અમારો ઘરોબો જ થયો. એ ઘરનો અંદર પાકો સંબંધ બંધાયો એટલે કોન્ટેક્ટ થયો, અને કોન્ટેક્ટ થયા પછી ધીરે એ ફળિયાની અંદર ઓળખાણ થઈ ગઈ. હવે તો અમારે ધીરે જાય એટલે પરિચય વધી ગયો, એમ ગાઢ સંબંધો થઈ જાય. હવે અમને ડર નહીં લાગતો. શરૂઆતની અંદર તો અમને પણ ડર લાગતો હતો કે અમને પણ આવો રોગ થશે શું, એવું લાગતું હતું મનની અંદર. અમને પણ માનસિક રોગ હોઈ શકે એવું થતું હતું. હવે અમને એવો ડર નહીં લાગતો. હવે તો અમે સરળતાથી અમે પેશન્ટને પણ શોધી શકીએ, સરળતાથી પેશન્ટ જોડે જઈ શકીએ છીએ, સરળતાથી પેશન્ટ જોડે વાત પણ કરી શકીએ છીએ, અને કેવા પેશન્ટને કઈ રીતે વાત કરવી એ પણ અમને થોડું આવડી ગયું. એને કયા પ્રશ્નો હોઈ શકે, એટલે અલગ પેશન્ટે અલગ પ્રશ્નો હોય તો એનું પણ સોલ્યુશન નિરાકરણ કરવા માટેનો પ્રયત્ન અમે કરી શકીએ. આપણને સમજાવતા આવડે તો એ પેશન્ટ આવી જ જાય છે આપણી ઓપીડી ઉપર. અને પછી તો અત્યારે હમણાં એટલું બધું કષ્ટ નહીં પડતું પેશન્ટો શોધવામાં. અત્યારે કેવું આશા વર્કરને, આંગણવાડી કાર્યકરને અમે દર વખત જઈએ એટલે 1-2 તો આંગણવાડી મુલાકાત કરી લઈએ, આશા વર્કરને કરી લઈએ, પછી જે સ્કૂલમાં જઈએ, પછી જે મોટી પ્રોવિઝન સ્ટોર હોય એમના અમે કોન્ટેક્ટ નંબર પણ અમે લઈ લઈએ. અને અત્યારે જે સાજા થયેલા જે પેશન્ટો છે એ પણ અમારી સાથે આવે ગામમાં. 2-3 પેશન્ટો જે સાથે આવે, અમે એ પણ એવું કે મને પણ હું આ દવા લીધી, દવાથી જ સારો થયો છું, અને તમે પણ મારી સાથે આ દિવસે તમે અમારી સાથે આવજો. અને પેશન્ટો પણ લાવે છે. ભલે એમના ઘરના કોઈ વ્યક્તિ એવું કહે કે આને કોઈ ના લઈ જાય, કોણ સાથે જાય, પણ જે બીજા પેશન્ટો જે સારા થયેલા છે એ પણ પેલા પેશન્ટને લઈને આવે છે, અને એક પેશન્ટ કેરગીવર બને છે. એવું પણ અમે મારા કિસ્સામાં છે. જે અમે બાકરોલમાં હું પેશન્ટ કરું, આજે બાકરોલમાં મારા 16 પેશન્ટો છે. 16માંથી મારે 14 પેશન્ટો મારે રેગ્યુલર દવા લે છે. હવે મારે કાલે રતનપુરામાં એકલી મારે બહુ તકલીફ પડે છે. રતનપુરામાં 2 પેશન્ટો છે પણ એ ઘરને કાળજી જ નહીં રાખતા. બહુ ફોલોઅપ કર્યો, એકબીજાનો સાથ લીધો પણ નહીં સક્સેસ થતો. એટલે
કામ તો અઘરું જ છે, તો આપણા માટે તો જો કામ કરવું હોય તો અશક્ય હોતું નથી. આજે અત્યારે જે આપણો માનસિક આરોગ્યનો કાર્યક્રમ જે ચલાવીએ છીએ બરાબર છે. હવે એમાં તો શું કે જે આપણા આટલા એરિયાની અંદર જે આ માનસિક આરોગ્યની સેવા મળે છે એ બહુ મહત્ત્વની છે. અને બીજું કે એ પોતાની જાતે પોતાની રોજગારી મેળવી શકે છે, પોતાનું પરિવારનું સંચાલન કરે છે નિયમિત દવા લેવાથી. અને બીજું કે આપણે તો કાર્યકર છીએ, આપણે તો સેવાનું કાર્ય કરીએ છીએ, પણ સાથે સાથે જે માનસિકના દર્દીઓ પેશન્ટો છે એમનો પરિવાર આજે પણ આર્થિક પરિસ્થિતિ એમની સુધરી છે. જે નબળી હતી એ સેવા મેળવ્યા પછી એમની આર્થિક પરિસ્થિતિ સુધરી છે અને પોતાનું અત્યારે રેગ્યુલર જે કામ કરે છે એ કામ પણ કરે છે. જે પેશન્ટો નોકરી પહેલાં કરતા હતા પછી આ રોગ થવાથી બંધ થઈ ગયો એ પણ અત્યારે કંપનીમાં નોકરી કરે છે અને પોતાનું રોજિંદુ જીવન જીવે છે. બસ એનાથી આપણે ખુશ છીએ કે એમનું પરિવાર સુખી હોવું જોઈએ, એ જ આપણો ધ્યેય. બીજું તો અમને એવું લાગે કે અમારા જે પહેલાં જે દર્દી અમુક જે દર્દી હતા જે સમજો તો એ દર્દી હતી લોબા દૂર સુધી છેક બરોડા સુધી દૂર સુધી દવા લેવા જવું પડતું હતું અને દવાઓ ખૂબ મોંઘી હતી અને આ દવા લાંબો સમય સુધી લેવી પડે, આજીવન સુધી કદો લેવી પડે. તો જે કુટુંબોની અંદર જે આર્થિક પરિસ્થિતિ નબળી હોય, જેની રોજીરોટી ઓછી હોય, આવક મર્યાદિત સીમિત હોય, પશુપાલન પર જીવન ખેતી પર નભતું હોય, આવા લોકોની અંદર જે લોકો નબળા વર્ગના હોય એ લોકોને શું કે 1-2 વખત દવા કરાવે અને પછી છોડી દે, કારણ કે આર્થિક પરિસ્થિતિ હોય ને એટલે વારંવાર દવા કરાવે ને તો એ દર્દી સાજો થતો નહોતો. પરંતુ આ સંસ્થા દ્વારા લોકસ્વાસ્થ્ય મંડળ દ્વારા જે માનસિક આરોગ્ય દ્વારા જે મફત દવા આપવામાં આવે છે, જે એને લાંબા સમય સુધી નિયમિત દવા મળી રહે છે. અમારા ઓપીડી પર એવું કોઈ બનતું નથી કે જેને દવા ના મળી હોય, એટલે અમે એનું પણ ધ્યાન રાખીએ કે નિયમિત એને દવા મળી જાય એવી રીતે અમે ધ્યાન રાખીએ છીએ. એટલે એને નિયમિત દવા પહોંચે જ છે અને એ દર્દી સાજો થઈ જાય. એટલે આ સંસ્થાથી જોડાયો ત્યારે પછી મારે પણ બહુ આપણને ઓળખીતા બહુ સારા વ્યક્તિઓનો અનુભવ ફિલિંગ થયું આપણને કે જે સંસ્થામાં નહોતા જોઈન થયા ત્યારે આપણને કોણ ઓળખતું હતું અને અત્યારે આપણો કેટલો પરિચય થઈ ગયો છે કે આપણે ગમે ત્યાં ઊભા હોય તો પણ આપણને એવું ગામ અત્યારે એવું નથી કે જે મને પણ નથી ઓળખતું કે માધુભાઈને પણ નથી ઓળખતું. માધુભાઈના એરિયામાં માધવભાઈને આજે બધા જ ઓળખતા થઈ ગયા છે. એવી રીતે આપણને શું કે આપણે એક સંસ્થાના પરિચયથી જ આપણો પરિચય થયો છે, એ અમને બહુ ગૌરવની વાત છે. આખું ગામ ઓળખી થયું, ધીરે ધીરે તાલુકા લેવલ પર ઓળખતા થયા, પછી રેફરલની અંદર ઓળખતા થયા. એટલે દરેક ગામની અંદર જઈ એટલે સરપંચો હોય, આંગણવાડી બહેનો હોય, આ તે બધા ઓળખતા થયા. એટલે અમારું થોડું માન વધ્યું. એટલે અમને એવું લાગે કે અમારું માન થોડું આમ સમાજની અંદર થોડું મોભો થોડો વધ્યો એવું લાગે પહેલાં કરતાં, આ સંસ્થા દ્વારા વધ્યો. અમે આગળ જતાં એવું જોઈએ છે કે જે અમારા જે આ વિસ્તાર છે બરાબર પંચમહાલની અંદર જે વિસ્તાર છે કે જે માનસિક દર્દીથી જે પીડાતા લોકો હોય, બેન હોય, ભાઈ હોય, તો પહેલાં તો એના દર્દી જે માનસિક દર્દી એટલે બીજાના ટેકાની જરૂર પડે. સામાન્ય રીતે તાવ, માથું, ડાયાબિટીસ હોય, ટીબી હોય એ વ્યક્તિ જાતે દવા કરાવી શકે, પરંતુ માનસિક રોગની વ્યક્તિ પોતે જાતે દર્દી એ દવા જાતે ન કરી શકાય, કારણ કે એની મનસ્થિતિ તો એવી નહીં કે જે પોતાને સ્વનું ભાન નથી હોતું, તો એને બીજાના ટેકાની જરૂર પડે. હવે એ લોકો જે ગાળો થઈ જાય પછી લોકો એને ગાળો જ ગણતા, ગાળો છે, ચક્રમ છે, પાગલ છે, એને નાહવાનું ધોવાનું નહીં, એ કોયડીની અંદર પૂરી રાખે. હવે આ વિસ્તાર ધીરે ધીરે જાગૃત થયો અને જાગૃતતા આ વિસ્તારની અંદર આવવા લાગી. હવે ધીરે ધીરે અમારી ઉપડી પર આવો એવું જ નહીં અમે કહેતા, તમે ગમે તો દવા કરાવી શકો. તો ઘણા બધા તે આવી જાગૃતતા આવી અને હવે એ પોતે તે માનસિક જે સાયકેટ્રિસ્ટ હોય એ ડૉક્ટર સુધી પહોંચવાનો પ્રયત્ન કરી શકે. પહેલાં એ પણ ખબર નથી કે આ લોકોને કઈ લઈ જવાય, એ પણ ખબર નથી. હવે ધીરે ધીરે માનસિક જાગૃતિ આ વિસ્તારની અંદર આવવા લાગી અને માનસિક જાગૃતતા આવવા લાગી, જેથી કરીને હવે ખબર પડી કે જેમ બીજા રોગો છે એમ માનસિક પણ એક રોગ છે અને એની દવા નિયમિત અને લેવાથી એને પણ સારવાર થઈ શકે છે અને એ પણ પૂરેપૂરો પાછો સાજો થઈ શકે છે. હવે લોકોને ખબર પડી એમ.